हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज नवा विडियो साथे हाजर थया छे। आज આપણે મસ્ત શાક બનાવીશું, જેના લીલા ચણાનું ભરથું બનાવીએ છીએ। આપણે આમ રીંગણનો ઓળો ને તો આપણે બનાવીએ જ છે, પણ લીલા ચણાનો ઓળો બનાવીએ આપણે। ખૂબ સરસ લાગે છે અને આખો ટેસ્ટ એનો આપણે રીંગણનું ભરથું બનાવીએ એના કરતાં આખો ટેસ્ટ એનો અલગ લાગે છે। આપણે રીંગણનું ભરથું બી મૂક્યું છે, દૂધીનું ભરથું પણ મૂક્યું છે। આપણે આજે લીલા ચણાનું ભરથું બનાવીએ, खूब सरस लागे छे। हूँ पहला तमने एना इंग्रेडिएंट्स बताई दऊं। जो आमा आ चणाना पोपचा में छोली लीधा छे अने आ लगभग 250 ग्राम पोपचा हता, एमांथी आटला दाणा निकळ्या छे अने आ दाणाने मैं सेकी लीधा छे पेन में। एने सेकी लेवाना छे, त्यार पछी आपणे एने क्रश करवाना छे। पछी एक नंग टामेटुं छे जेने मैं कटरथी क्रश करी लीधुं छे। एक नंग डુંગળીને पण मैं क्रश करी लीधी छे। તમે છીણીને અથવા એની પેસ્ટ પણ બનાવી શકો અથવા છીણીને પણ લઈ શકો। એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ છે। એક ચમચી સૂકી લસણની ચટણી છે, ડ્રાય ચટણી છે। એક વાડકી જેટલી લીલી ડુંગળી છે, મીઠું છે, એક ચમચી લીંબુનો રસ છે, 2-3 ચમચી જેટલું લીલું લસણ છે, એક ચમચી ગરમ મસાલો છે અને રૂટિંગ મસાલા છે। અને અહીંયા પેનમાં મેં 2 મોટી ચમચી તેલ મૂક્યું છે। હવે તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં ડુંગળી ઉમેરીશું। જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં હવે 5 ચમચી આપણે જીરું ઉમેરવાનું છે। એમાં નાની 1 ચમચી હિંગ ઉમેરવાની છે આપણે। અને આ જે ડુંગળી આપણે કટરમાં ક્રશ કરી છે એ ઉમેરી દઈએ। હવે એને આપણે 2 મિનિટ સતળાવા દઈએ। પછી આપણે સતળાઈ જાય પછી આગળ એને અંદર આપણે લીલું લસણ મરચાંની પેસ્ટ અને સૂકી લસણની ડ્રાય ચટણી છે તે ઉમેરીશું આપણે। 2 મિનિટ એને થવા દઈએ આપણે। ત્યાં સુધી આપણે ચણા ક્રશ કરી લઈએ। જો આ ચણા મેં બાઉલમાં મૂક્યા છે, હવે એને આપણે ક્રશ કરી લઈએ। એકદમ પેસ્ટ નથી બનાવવાની આપણે, એને અધકચરું જ ક્રશ કરવાનું છે। ચાલુ બંધ કરીને જ એને ક્રશ કરવાનું છે આપણે। જો આ રીતે એને દરદરું રાખવાનું છે, એકદમ ઝીણી પેસ્ટ નથી કરવાની। અને મસ્ત ક્રશ થઈ ગયા છે। જુઓ આ રીતે એને આપણે બાઉલમાં કાઢી લઈએ। હવે જો 2 મિનિટ આપણી થઈ ગઈ છે, એમાં હવે આપણે આ લસણ મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી દઈએ અને આ લસણની ચટણી પણ ઉમેરી દઈએ એમાં। લસણની ચટણી ઉમેરવી જરૂરી છે, કેમ કે એનાથી કલર ખૂબ સરસ આવશે। લાલ ચટણી છે ને એનાથી આપણા ઓળાનો કલર ખૂબ સરસ આવશે। આપણે એમાં 1 ચમચી લાલ મરચું પણ ઉમેરવાનું છે, પણ આ ચટણીથી ખૂબ સરસ કલર આવે છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે। હવે એને ફરી 2 મિનિટ આપણે ધીમા તાપે થવા દઈએ। જો હવે આપણે એમાં ટામેટું ઉમેરી દઈએ, જે આપણે કટરથી કટ કર્યું છે તે। હવે એને પણ આપણે ધીમા તાપે ટામેટાને ચડવા દઈએ। જો આપણા ટામેટા સરસ ચડી ગયા છે, હવે આપણે એમાં લીલું લસણ ઉમેરીએ અને એને સાંતળી લઈએ। લીલી ડુંગળી સાંતળી લઈએ આપણે। લીલી ડુંગળી છે અને લીલું લસણ પણ અંદર આપણે ઉમેરી દઈએ। હવે એને આપણે સાંતળી લઈએ અને ડુંગળી થોડી ચડવા દઈએ આપણે એને। લીલી ડુંગળી પણ લેવાની છે અને સૂકી ડુંગળી પણ આપણે લેવાની છે। હવે લીલી ડુંગળીને લસણ થોડા સંતળાઈ જાય ત્યાર પછી આપણે એમાં મસાલા કરીશું। જો આપણી લીલી ડુંગળી પણ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, જુઓ દેખાય જ છે આપણને। હવે આપણે એમાં મસાલા કરી લઈએ। જો 1 ચમચી લાલ મરચું ઉમેરીશું,
ધાણા પાવડર 2 ચમચી ઉમેરીશું. હળદર અડધી ચમચી ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરી દઈએ અને લીંબુનો રસ પણ આપણે ઉમેરી દઈએ. હવે આપણે બધું મિક્સ કરી લઈએ. એમાં ચપટી પાણી રેડી આપણે અડધો કપ જેટલું, જેથી આપણા મસાલા બળી નહીં જાય. અડધો કપ જ પાણી ઉમેરવાનું છે. મસાલા આપણા સરસ સંતળાઈ જશે અને એકદમ એક રસ થઈ જશે. હવે આપણે એમાં આપણા જે ચણા શેકીને ક્રશ કર્યા છે ને, તમે ચણાને દાણા કાઢીને પણ શેકી શકો છો અને એને છાણા સાથે પણ શેકીને પછી એના દાણા કાઢીને ક્રશ કરી શકો છો. મેં કાચા ચણા હતા એના દાણા કાઢી લીધા અને શેકીને પછી ક્રશ કર્યા. તમારે એવું નહીં કરવું હોય તો ચણાને છાણા સાથે શેકી લેજો અને પછી દાણા કાઢજો. પછી એને આપણે શેકવાનું નહીં. પછી દાણા કાઢીને ક્રશ કરી લેશો તો બી એટલું સરસ જ લાગશે. જો આપણું તેલ છૂટું પડી ગયું છે, હવે આપણે એમાં આ ચણા ઉમેરી દઈએ. અને એમાં બીજું અડધો કપ પાણી ઉમેરી દઈએ અને પછી મીઠું ઉમેરીએ. આપણે મીઠું ઉમેરવાનું આપણે બાકી છે. જો એમાં અડધો કપ બીજું પાણી ઉમેરીએ છીએ આપણે અને મીઠું પણ ઉમેરી દઈએ. જો 1 નાની ચમચી જેટલું આપણે મીઠું ઉમેર્યું છે. લીંબુ પણ ઉમેર્યું છે. આમાં આપણે ગળ પણ નથી ઉમેરવાનું, છતાં બી એટલો ટેસ્ટી લાગે છે. આ ઓળો રોટલા સાથે ખૂબ સરસ લાગે છે. જો આપણો ઓળો તૈયાર થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. જો અંદર આપણને ખ્યાલ આવે જ છે કે તેલ બહાર પડતું લાગે છે, એટલે તેલ પણ છૂટું પડી ગયું છે. ઓળો પણ આપણો તૈયાર થઈ ગયો છે અને ખૂબ સરસ થયો છે. સુગંધ પણ એટલી સરસ આવે છે. ટેસ્ટ પણ એનો એટલો ફાઇન લાગે છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને ઓળાને સર્વ કરી લઈએ. જો આપણો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. ખૂબ ટેસ્ટી બન્યો છે. તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. સ્વાદિષ્ટ પણ એટલો લાગે છે. આપણે જે દૂધીનો ઓળો ખાધો, રીંગણનો ઓળો ખાધો, એના કરતાં આનો ટેસ્ટ આખો અલગ છે અને બનાવવામાં પણ ઇઝી છે. કંઈ એટલું બધું અઘરું નથી અને ઇઝી છે અને લાગે છે પણ છતાં એટલો ટેસ્ટી. તો તમે એ રીતે જરૂરથી બનાવજો મિત્રો. લાઈક પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો કે તમને કેવું લાગ્યું અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી જણાવજો મિત્રો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય. જય શ્રી કૃષ્ણ.